તો આ આપણી કેટલીક રૂડી કવિતાઓ આપણે માણી રહ્યા છીએ ત્યારે રમેશ પારેખને મેં યાદ કર્યા ગીત માટે. તો એમ કહેતા કે સગપણના ઉખાણા ઘેર જઈને ભૂલી જાજો, ગીત ગળામાં ઉમટે એને હોંશે હોંશે ગાજો. કારણ કે અમરભાઈ, ગીત ગળામાં હોય નહીં એ વાત બહુ છે વસમી, જ્યારે જ્યારે ગીત ગાઈએ ત્યારે વિજયાદશમી. તો આ ગીત કવિતાને જેણે બહુ જ લાડ લડાવ્યા એ કવિ એટલે વિનોદ જોશી. પણ એક સાચો કવિ કાયમ પોતાના કમ્ફર્ટ ઝોનમાંથી બહાર નીકળવા મથે, મથામણ કરે અને એના કામણ રૂપે આપણને કવિતા મળે. વિનોદ જોશી જે એક ઉત્તમ ગીતકાર તરીકે આપણને મળ્યા છે, આપણે એને પોંખ્યા છે, પણ ગત વર્ષે એક પ્રબંધ કાવ્ય સૈરંદ્રી આપણને એણે આપ્યું અને સાહિત્ય અકાદમીનું પુરસ્કાર આ સૈરંદ્રી કાવ્યને મળ્યો. તો આ વિનોદ જોશીને હું એના ગીતના બંધ સાથે કાવ્યપાઠ માટે નિમંત્રણ આપું કે આપી આપીને તમે ટેકો આપો, સજન નાતો આપો તો અમે આવીએ. કાવ્યારંભે સરસ્વતી પ્રાર્થના. એક એવા કવિએ કરેલી આ પ્રાર્થના છે જેને સરસ્વતી શબ્દ બોલતા પણ આવડતો નથી. કાવ્યારંભે વીજળિયું વેડી લેખણ કીધી સરસ્વતી માતા, કાગળનો ખાલી ખૂણો આપજો. વીજળિયું વેડી લેખણ કીધી સરસ્વતી માતા, કાગળનો ખાલી ખૂણો આપજો. પાઘડિયું પડખે મેલી દીધી સરસ્વતી માતા, વૈખરીએ વળગ્યો લૂણો કાપજો. કળતર કાંતીને વીંટા વાળ્યા સરસ્વતી માતા, અટકળ ઓળંગી ઓરાવજો. અર્થું નરથું ને બેવડ ચાળ્યા સરસ્વતી માતા, અક્ષરના અજવાળા ઉપડાવજો. પરપોટા ચીરી દરિયા બોટ્યા સરસ્વતી માતા, ટાંકાટે ભાના અવસર ટાળજો. પડછાયા પીંખી પગલાં ગોત્યા સરસ્વતી માતા, લેખી જોખીને વળતર વાળજો. એઠા પતરાળા દૂધે ધોયા સરસ્વતી માતા, પરવાળા વેરી પોથી ઢાંકજો. ઝળઝળિયા ઝીલી તુલસી ટોયા સરસ્વતી માતા, પીળી પાંદડીએ અભરક ટાંકજો. પરસેવા ખૂંદી
કમળ ચૂંટ્યા સરસ્વતી માતા, અમૃતમાં બોળી અંજળ ચાખજો. પડતર ઓછાએ અમને લૂંટ્યા સરસ્વતી માતા, પ્રથમ પૂજાની લાજુ રાખજો. પ્રથમ પૂજાની લાજુ રાખજો. બીજી એક રચના અછાંદસ કવિતા છે. છોકરા રે હો રે, માણસ આવ્યો, શું શું લાવ્યો? દરિયો લાવ્યો, ડુંગર લાવ્યો. જમણે દેખો, ડાબે દેખો, ऊपर देखो, नीचे देखो, अड़खे देखो, पड़खे देखो, बाहर वाले अंदर देखो, अंदर वाले बाहर देखो. देखा रे भाई देखा, कुछ नहीं. એવું હમણાં તો બધું હતું, તે ક્યાં ગયું? ક્ષણિકમ ક્ષણિકમ. બધું આંખેથી ઓઝલ. ન તદ ભાસયતે સૂર્યો, ન શશાંકો, ન પાવક. યદ ગત્વા ન નિવર્તન્તે તદ્ધામમ પરમમ મમ. તો બતાવો એ ધામ, લઈ જાઓ મને ત્યાં, ઓ મેરે સનમ. હવે જા લપની ગોટી, તારું કામ નહીં. બલબલાના ગાતર ઢીલા થઈ જાય, મંદાક્રાંતામાં સરી જવાય. આ કંઈ નાની માના ખેલ નથી. અરે અરે, આ ધુમાડો ક્યાંથી? કોઈને દીધો છે અગ્નિદાહ, કે પછી સળગી ઉઠ્યા સપના? કક્કો બારાખડીમાં કોઈએ મેલી અગન ઝાડ. ઓ મારા સાહેબા, સાંકડી શેરી ને ભીતું આડી રે પડી, પગલાં મૂંઝાણા હો રાજ. ઓમ શાંતિ. મજબૂતી એવી ઠસોઠસ ટકે વરસો વરસ, પણ બધું પડ્યું હેઠું ધડામ. નામ તેનો નાશ કરે તે ભોગવે. છેવટે તો કરનાર અને ભોગવનાર બંને એક જ. એ ભાઈ, આ શું માંડ્યું છે? કેમ? તમે બિનંગત પર્યશક દૃષ્ટિથી વિચારશો તો તારતમ્યો પ્રતિ જવાના કોઈ સ્થિત્યંતરો તમને અવશ્ય સાંપડશે. બંધ કરો વિવેચનનો લવારો. તો શું જોઈએ? સર્જન એ તો તમે પોતે જ છો. તો મારે કરવાનું શું? અબ ઊંટ આયા પહાડ કે નીચે. હા હા હા, ઝૂમો, નાચો, ગાઓ. ગહન ગભીરા દાવ. દાવ પર દાવના ઢગ ને ઢગની ઉપર ધજા. ધજા કંઈ ફરકે નહીં. બધું ઢીલું ઢસ છતાં કંઈ સરકે નહીં. કોઈ તો કરો રે ઉકેલ.
મારો મૂંઝારો ઝળુંબે મારી આંખમાં, મારા આંસુડા ઢોળાયા ઊની રાખમાં. કોઈ આળસ મરડીને પછી બેઠું થયું. અરે અરે, આ તો મારા જેવું જ કોઈક અદ્દલ. માડી રે, તારા કંકુથી સૂરજ ઉગ્યો ને તારી આંખે જ આથમ્યો. મારી માં, હવે મને જીવતો રાખજે જેઠ મહિના લગી. મારે તો દોડવું નહોતું ને ઢાળ મેળ્યો એવું થયું. હવે મરે મારી બલા. ફૂંકો શંખ, બજાવો ઝાલર નગારા ઘણા. ટીપુ સુલતાનની તલવારથી કાઢો રીઢી આંખના કણા. પ્રગટાવો દીવા ચારેકોર. રાજ મારે આંગણે રે આવી રૂમઝૂમતી મધરાત. ઉતારા કરી જશે રે એ તો દઈને રે સોગાત. આજુ કેરી રાત. કે પછી જન્મ જન્મ ઘોડી રે પલાણી મેં તો. કાંખમાં ધરીને ઊભા એકલા હેજી અમે ગઢની મોજાર. એકલો અટુલો અમને લાગતો અધધ આવરદાનો ભાર. આવ્યો આવ્યો માણસ આવ્યો. શું શું લાવ્યો? લાવ્યો કાંઈ તરતો ટાપુ ને ઝાડી ઝાંખરા. ખેંચી લીધા માલિપા, કરી દીધો અંધકાર. હવે ફાંફા મારો સાહેબ, કાળા કાળા ભીંગડા ઉખાડો. લાલ લાલ ટશિયા પ્રગટાવો માણા રાજ. આને કહેવાય જીવવું, આને કહેવાય મરવું. લાગે છે કે આમાં કોઈને કશું નહીં સમજાય. તો શું કરવું? સમજાય તેમ કહેવું, બીજું શું? સારું, એક હતો માણસ. એ આવ્યો એટલે એને કોઈએ જોયો. કોઈએ એટલે કે કવિએ માંડી કવિતા. કંઈક તો નવું કરવું ને. એણે ઉડાડ્યા કલ્પનાના ફુવારા. ભાષાને અરડી મરડીને બધું કરી નાખ્યું રફે દફે. પછી લેખણને મૂકી સૂકવવા. પણ એ તો સુકાય જ નહીં. ફૂંકો મારી પણ કંઈ ન વળ્યું. પવન પાથરી તેના પર મૂકી પણ એ તો દૂજતી જ રહી. છેવટે એણે નક્કી કર્યું કે જે થાય તે થવા દેવું. અને પછી થયું એવું કે લેખણમાંથી ભભૂકી આગ. ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા. કંઈ દેખાય નહીં. આંખો હોય કે ન હોય, કોઈ ફરક રહ્યો નહીં. અંતે અંતની રાહ જોવામાં જ અંત આવી ગયો. કવિનો અંત એટલે કવિતાનો અંત. કવિતાનો અંત એટલે છોકરા રે. જે દિવસથી રોજ દળતા આંસુને ચોરસ કરી ભીતે ચણ્યાતા તે દિવસની વાત છે. જે દિવસથી રોજ દળતા આંસુને ચોરસ કરી ભીતે ચણ્યાતા તે દિવસની વાત છે. ગોખલામાં ટૂંટિયું વાળી પડ્યા અજવાસ છેલ્લું હણહણ્યાતા તે દિવસની વાત છે. શ્વાસનો ટેકો સદંતર હોય તકલાદી અને જીવલેણ એ અફવા ગળે ઉતરી હવે. શ્વાસનો ટેકો સદંતર હોય તકલાદી અને જીવલેણ એ અફવા ગળે ઉતરી હવે. પંડમાં છૂટા પડી ફરતા અજાણી હૂંફના પારા ગણ્યાતા તે દિવસની વાત છે.
ખાનગીમાં યુદ્ધ જે ખૂંખાર ખેલાયું હતું, બંને તરફ ચૂપચાપ એ વેઠ્યા કર્યું. સાવ ઉજ્જડ ટેરવાને ધાર કાઢી દૂજતા ઘાવો ખણ્યાતા તે દિવસની વાત છે. આમ તો બારાખડી સીવા કરી, જોયા વગર જાણ્યા વગર ટાંકો ન તૂટે એ રીતે. છેવટે બુઠ્ઠી કલમમાં જાણ ભેદુ અર્થ ધીમું ગણગણ્યાતા તે દિવસની વાત છે. તીર માફક સોંસરું વિંધી ગયું જે, એ હતું શું એ નહીં જાણી શકાયું. એટલે તીર માફક સોંસરું વિંધી ગયું જે, એ હતું શું તે નહીં જાણી શકાયું. એટલે બે અભણ પંખી પછી તમસા તીરે જઈ શોકના શ્લોકો ભણ્યાતા તે દિવસની વાત છે. જે દિવસથી રોજ દડતા આંસુને ચોરસ કરી ભીતે ચણ્યાતા તે દિવસની વાત છે. ગોખલામાં ટૂંટિયું વાળી પડ્યા અજવાસ છેલ્લું હણહણ્યાતા તે દિવસની વાત છે. બેસ, મારી બાજુમાં બેસ. બેસ, મારી બાજુમાં બેસ. આવી તો કંઈક મને વાગી છે હાલતા ને ચાલતા 1000 વાર ઠેસ. પાટું મારો ને તોય પડછાયો કોઈ દિવસ અંગૂઠે લોહી નથી કાઢતો. પાટું મારો ને તોય પડછાયો કોઈ દિવસ અંગૂઠે લોહી નથી કાઢતો. રોજ ઘાસ પૂળામાં બાંધનાર પોતાના શ્વાસ નથી દાતરડે વાઢતો. સૌને દેખાડવાનું રજવાડું આપણું, મળદાને ઓઢાડી ખેસ. બેસ, મારી બાજુમાં બેસ. આવી તો કંઈક મને વાગી છે હાલતા ને ચાલતા 1000 વાર ઠેસ. પાણી ને પાણામાં ભેદ નથી ખાસ. પાણી ને પાણામાં ભેદ નથી ખાસ, તોય જુદું છે વહેવું ને વાગવું. પાણી ને પાણામાં ભેદ નથી ખાસ, તોય જુદું છે વહેવું ને વાગવું. ઊંઘમાંય બેઉ બંધ પોપચાની પછવાડે આંખોએ રોજ પડે જાગવું. ભીતરના આંચકાઓ ભંડારી હેમખેમ રાખવાનો પોતાનો નેસ. ભીતરના આંચકાઓ ભંડારી હેમખેમ રાખવાનો પોતાનો નેસ. બેસ, મારી બાજુમાં બેસ. આવી તો કંઈક મને વાગી છે હાલતા ને ચાલતા 1000 વાર ઠેસ. છેલ્લે પ્રેમનું એક ગીત છેલ્લે સંભળાવું. ગાઓ. એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ. એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ. હું તો છાતીમાં સંઘરીને લાવી બુલબુલ. એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ. પછી ઢોલીએ જરાક પડી આડી. પછી ઢોલીએ જરાક પડી આડી. તો અરે અરે ટહુકાથી ફાટ ફાટ ચોળી. ઓશી કે બાથ ભરી લીધી તો ફર દઈ ઉડી પતંગિયાની ટોળી. મારે
કંદોરે લળી પડી મોતીની ઝૂલ, મેં તો શરમાતી ઓઢણીમાં સંતાડી ભૂલ, એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ. હવે દીવો ઠારું, હવે દીવો ઠારું કે પછી દઈ દઉં કમાડ. હું તો મુંજારે રેબ જેબ બેઠી, આઘી વઈ જાઉં પછી ઓરી થઈ જાઉં, પછી પગલું માંડું તો પડું હેઠી. હું તો પડછાયો પાથરીને કરતી તી મૂલ, કોઈ મારામાં ઓગળીને પરબારું ડૂલ, એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ. હું તો છાતીમાં સંઘરીને લાવી બુલબુલ, એણે કાંટો કાઢીને મને દઈ દીધું ફૂલ, મને દઈ દીધું ફૂલ. હૈયે હરંગ ગુજરાતી